नमस्कार विद्यार्थियों, धोरण 9 विषय हिंदी पाठ 3 क्या निराश हुआ जाए, लेखक हजारी प्रसाद द्विवेदी। अगर जे छे आपणे लेखक नो परिचय अने पाठ नो जे सार छे एनी वात करी के क्या निराश हुआ जाए, શું નિરાશ થવું જોઈએ, તો લેખકના અનુભવના જે બે ઉદાહરણ જે છે એની મેં તમને વાત કરી હતી કે સમાજમાં જે છે એ કોઈ આપણે એવો અનુભવ છે થાય છે અથવા તો કોઈ એવી વ્યક્તિ છે આપણને મળે છે કે જેનાથી આપણને કોઈ ખરાબ અનુભવ છે એ થાય છે અને પછી આપણે એમ માની લઈએ છીએ કે ભાઈ સમાજમાં બધે આવું જ હાલે છે, બધે છે ખરાબ માણસ છે, બધે ખોટું થાય છે, તો આપણે આગળ વધી શકવાના, પણ કોઈ એક એવો અનુભવ થાય છે તો આપણે એને ભૂલી જવાનું છે। આપણા જીવનમાં કોઈ એવા સારા અનુભવ પણ છે આપણે એને યાદ કરી લેવાનું, એમાં આપણે આગળ વધવાનું। આજે આપણે જોઈએ છીએ કે સમાજમાં જે ભ્રષ્ટાચાર, ચોરી જેવા જે દુરાચારો છે એ ફેલાયેલા જોવા મળે છે। આપણે સવારે ઉઠીને 8માં સમાચાર પત્ર છે એ જેવું લઈએ કે સમાચાર પત્ર પણ ચોરી, તસ્કરી, ભ્રષ્ટાચાર જેવા સમાચારોથી ભરેલું જોવા મળે છે અને પછી આપણે માની લઈએ કે સમાજમાં બધી જગ્યાએ આવું ચાલે છે, તો એ યોગ્ય। આજે આપણે આગળ પાઠમાં છે જોશું કે મેરા મન કભી કભી બેઠ જાતા હૈ સમાચાર પત્ર મેં ઠગી ડકેતી ચોરી તસ્કરી ઓર ભ્રષ્ટાચાર કે સમાચાર ભરી દે રહે। લેખક છે વાત કરે છે કે મેરા મન કભી કભી બેઠ જાતા હૈ, મારું મન છે એ ક્યારેક ક્યારેક ઊંડા વિચારો વહી જાય છે કે શું સમાજમાં આવું ચાલી રહ્યું છે, સમાચાર પત્ર મેં ઠગી ડકેતી ચોરી તસ્કરી ઓર ભ્રષ્ટાચાર। સમાચાર પત્ર છે સવારે ઉઠીને ન્યૂઝપેપર હાથમાં લઈએ તો એ એવા જ સમાચારોથી ભરેલું છે જોવા મળે છે કે અહીંયા ચોરી થઈ છે, વા ચોરી થઈ છે, અહીંયા છે લૂંટફાટ થઈ છે, ભ્રષ્ટાચાર છે, સમાજમાં ચાલી રહ્યા છે, આવું બધું છે જોવા મળે છે। આરોપ પ્રત્યારોપ કા કુછ એસા વાતાવરણ બન ગયા હૈ કે લગતા હૈ દેશ મેં કોઈ ઈમાનદાર આદમી હી નહીં હૈ। એક બીજા ઉપર દોષ આરોપ પેલો માણસ એમ કે છે કે મારો કઈ જ ભાગ નથી, એ તો બધું પેલાઈ ગયું છે, ને ઓલો એમ કે છે કે નહીં આમાં મારો કઈ દોષ નથી, પેલાઈ ગયું છે। આમ એકબીજા ઉપર નહીં કે એ વાતનું સમાધાન કરું પણ એકબીજા ઉપર દોષ આરોપણ કરું, આરોપ પ્રત્યારોપ આવું જ છે સમાજમાં છે એ આવી વ્યક્તિઓ છે જોવા મળે છે। તો લેખક કે શું કોઈ ઈમાનદાર માણસ છે જ નહીં, हर व्यक्ति संदेह को दृष्टि हर व्यक्ति संदेह की दृष्टि से देखा जा रहा, जो जितने ही ऊंचे पद में उनमें उतने ही अधिक दोष दिखाए जाते, जे मानस छे जेटला ऊंचा पद पर से एमा एटला जे दोष छे काढवा आवशे, ए मानस मां केटला गुण छे ए नहीं जोवा, पण ए मानस मां केटली खामीओ छे, बधे क्यां भूल करे छे ए वस्तु छे जो जे मे ऊंचा पद पर जासे लोको छे एना विरोधीओ छे ए वधता जासे। एक बहुत बड़े आदमी ने मुझसे एक बार कहा था कि इस समय सुखी वही है जो कुछ नहीं करता, जो कुछ भी करेगा उसमें लोग दोष खोज लेंगे। लेकिन शू बात कर रहे कि मैंने कोई एक मानस से बात करी थी कि समाज में आज कोई सुखी मानस हो तो ए मानस छे कि जे काई ज नहीं करता, जे मानस छे आगळ वधशे कई करशे लोको छे एनामां दोष काढवा, પણ જે માણસ છે એ કઈ કરતો જ નથી, બસ ખાઈ પી શાંતિ બેસે, એ માણસમાં કઈ દોષ છે જોવા મળે, પોતે કઈ કરે છે તો એમાં દોષ ક્યાંથી નીકળે, પણ આપણે જો આગળ વધશું કઈક કરશું તો લોકો છે એ ભૂલો તો કાઢવાના છે, ભૂલ કાઢશે તો આપણને એમાંથી નવું શીખવા મળશે। ઉસકે સારે ગુણ ભુલા દિયે જાયેંગે ઓર દોષો કો બડા ચહરા પર દેખા જાયેગા, દોષ કિસમે નહીં હોતે, यही कारण है कि हर आदमी दोषी अधिक दिख रहा है, गुणी कम या बिल्कुल कम।
બધા ગુણો જે છે એ ભૂલી જવામાં આવશે અને એના દોષ છે એ જે છે ન કરતા પણ બડા જણાવીને વધારે પડતા છે એ ગાવામાં આવશે એટલે જો સમાજમાં છે એ આવું જ ચાલતું હોય તો ખરેખર એ ચિંતાનો વિષય ગણાય છે ક્યા યહી ભારત પર જિસકા સપના તિલક ઓર ગાંધીને દેખાતા રવીન્દ્રનાથ ઠાકુર ઓર મનમોહન માલવીય કા મહાન સંસ્કૃત સભ્ય ભારત વર્ષ કિસી અતિથિ કે ગર્ભર મેં ડૂબ ગયા આર્ય દ્રવિડ હિન્દુ ઓર મુસલમાન યુરોપીય ઓર ભારતીય આદર્શો કી મિલન ભૂમિ માનવ મહામાનવ સામુદ્ર ક્યા સુખી ગયા મેરા મન કહેતા હૈ એસા હો નહીં શકતા હમારે મહાન મનુષ્ય કે સપનો કા ભારત વર્ષ હૈ ઓર રહેગા શું વાત કરે છે કે અહીંયા છે આગળ આપણે વાત કરી કે લોકોના દોષ છે એ કાઢવામાં આવે છે તો કે છે કે ક્યાં યહી ભારત વર્ષ છે શું આ આપણો ભારત દેશ છે કે જેનું સ્વપ્ન છે જે સ્વતંત્ર ભારત અથવા તો વિકાસશીલ છે ભારત જેનું સ્વપ્ન જે છે એ મનમોહન માલવીય ગાંધીજી તિલક જેણે છે આ સ્વપ્ન જોયું હતું તો એ લોકોનું સ્વપ્ન છે એ જાણે આ છે આવી સ્થિતિ જો સમાજમાં જોવા મળતી હોય તો એવું લાગે છે કે એ કોઈ ગહ્વર યાની કે ગુફામાં ડૂબી ગયું છે ગુફામાં ફસાઈ ગયું છે અથવા તો ગુફામાં દફન થઈ ગયું છે જો ખરેખર સમાજમાં આવું જ ચાલતું હોય તો આપણો ભારત દેશ છે પ્રાચીનતમ ભારતમાં આપણે નજર કરીએ તો આપણા દેશમાં છે એવી મહાન વ્યક્તિઓ જે છે થઈ ગઈ છે એવા મહાન ઋષિમુનિઓ જે છે થઈ ગયા છે જેને ભારત માટે શું શું નથી કહે અને કેવો ભારતનું ભારત વર્ષ જેને કહેવામાં આવે છે આપણે જે અગાઉ છે એ ભારત વર્ષ આજનો આપણો ભારત દેશ છે એ ભારત વર્ષ તરીકે ઓળખાતો હતો તો કહે છે કે ભાઈ સમાજમાં જો આજે આવું હાલતું હોય તો એ જ આપણે મહાન ઋષિમુનિઓએ જે સ્વપ્ન છે એ જોયું હતું તો એ આજે આવું જોવા મળે છે મનીષીઓ યાને કે જ્ઞાની પંડિતો આપણે ત્યાં જે જ્ઞાની પંડિતો જે થઈ ગયા છે એને જે આપણા દેશ માટે કહ્યું હતું તો આજે એ કાંઈ જ જોવા નથી મળતું યહ સહી હૈ કે ઇન્દિનો કુછ એસો માહોલ બના હૈ ઈમાનદારી સે મહેનત કરને જીવિકા ચલાને વાલે નિરીક ઓર ભોલે ભાલે શ્રમજીવી પિસ રહે હૈ ઓર ઉછુછ તથા ફરેબ કા રોજગાર કરને વાલે ફલ મિલ રહે હૈ હા એવા સજ છે કે આજે આપણે સમાજમાં જોઈએ છે કે જે કડી મહેનત કરે છે જે સખત મહેનત કરે છે સખત પરિશ્રમ કરે છે એ એને જે છે એ વેતન રૂપે એ પોતે છે માંડ માંડ પોતાના પરિવારનું ગુજરાન છે ચલાવી શકે છે રોજનું રોજ છે કરી શકે છે પણ જે ખોટું કરે છે ભણાહણ જે ચારે બાજુ ભ્રષ્ટાચાર ફેલાવે છે અને આડેધડ જે છે એ પોતે છે એ ફરેબ કરીને જે પૈસો છે એ મેળવે છે એ ફલે ફૂલે છે યાનિ કે પોતે ખૂબ પૈસો કમાય છે જે ખરેખર મહેનત કરે છે એને પ્રમાણમાં મળતું નથી અને જે આરામથી શાંતિથી એસીમાં બેસી અને જે ઓર્ડર જ કરે છે એ પોતે છે ખૂબ પૈસો કમાય છે યાની કે આજે આપણે સમાજમાં જોઈએ છીએ કે આ પ્રમાણનું વાતાવરણ છે એ જોવા મળે છે પણ સત્ય છે એ ક્યારે પણ છૂટતું નથી એટલે આપણે એમ થાય કે નહીં ખોટું જ કરવું જોઈએ ખોટું જે કરે છે એને વધારે મળે છે તો એ વાત ખોટું જે છે એ ક્યારેક ને ક્યારેક સામે આવે છે આપણે જે છે એ કોક પાસેથી તલવાર છે એ છીનવી લઈએ અને પછી એમાંથી આપણે સુઈ જેટલું જે છે એ બીજાને દાન કરીએ પછી અમે આપણે એમ વાતો કરીએ કે ભાઈ અમે તો ભગવાને અમને ધોઈ દીધું છે એમાંથી અમે બીજાને મદદ કરીએ છીએ તો એ બીજાને મદદ કરી ન કહેવાય કેમ કે આપણે બીજાને દુઃખી કરી અને એની પાસેથી લીધું છે અને પછી બીજાને આપણે સુખી કરીએ તો એ કોઈને આપ્યું કહેવાય નહીં પણ જે મહેનત છે ખરા પરસેવાનું જે છે એમાંથી આપણે જો કોઈને મદદ કરીએ તો એ મદદ સાચી મદદ છે એટલે ક્યારે પણ ખોટું જે છે એ છૂટતું નથી એટલે કહે છે કે જે ખરેખર આજે સમાજમાં આવું વાતાવરણ છે એ જોવા મળે છે આવો માહોલ છે કે જે ખરેખર મહેનત કરે છે એ પોતે છે એ પોતાની રોજી રોટી કમાઈ શકે છે વધારે કાંઈ નહીં નિરીહી યાની કે નિર્દોષ જે ભોળા લોકો છે એ આજે દુઃખી જોવા મળે છે પણ જે સમાજમાં વિધિ નિષેધ જે કોઈ કામ કરવાનો નિર્દેશ છે એ કરે છે એટલે આપણે એવું માની લેવું ન જોઈએ કે ભાઈ ફરેબ જે છે એ જ એનાથી આપણે વધારે પડતું મેળવી શકીએ છીએ નિયમ કાનૂન સબકે લીએ બનાએ પર સબકે લીએ કભી કભી એક હી નિયમ સુખ કર નહીં સામાજિક કાયદે કાનૂન કભી યુ
છે જે અમુક સ્તરના માણસો છે એ આ નિયમોને હારે કાંઈ એને લેવા દેવા હોતું નથી. આપણે જોઈએ છીએ કે ભાઈ કોઈ એવી પરિસ્થિતિ આવે છે ત્યારે ગમે છગલે લાઈનમાં કે ઊભું રહેવાનું હોય ને તો સરખા નિયમો લાગુ પડે છે. તો એમાં કેવી વ્યક્તિઓ છે લાઈનમાં ઊભી હશે એટલે સમાજમાં છે એ આ પ્રકારનું આજનું વાતાવરણ છે એ જોવા મળે છે. પણ એનાથી ડરવાની જરૂર નથી કે હાર માની લેવાની જરૂર રહેતી નથી. આગળ જે છે એ આવતા પીરિયડમાં કરશું.